અને હવે સમાચારમાં વાત કરીશું બેફામ પર બુલડોઝરની. ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે અમદાવાદમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. સાલ હોસ્પિટલથી સત્તાધાર રોડ સુધી રસ્તા પર કરાયેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. આ રીતે નાની દિવાલો અને શેડ લગાવીને જે રસ્તા પર દબાણ કરવામાં આવ્યું હતું તે દૂર કરવામાં આવ્યું છે. કોર્પોરેશને આ કામગીરી શરૂ કરી છે. સ્વાભાવિક રીતે આ પ્રકારના જે નાના એકમો છે જે રસ્તા પર દબાણ કરીને બનાવવામાં આવ્યા હતા, અનેક લોકોને આ એકમો રોજગારી પૂરી પાડતા હતા, અનેક લોકોનું ગુજરાન આ એકમના કારણે ચાલતું હતું, ત્યારે હવે સૌથી મોટો સવાલ આ લોકો માટે ગુજરાનનો સામે આવી રહ્યો છે. જે મજૂરો અહીં કાર્યરત હતા તેમના માટે પણ મજૂરીના પ્રશ્નો ઉભા થઈ ગયા છે. સાલ હોસ્પિટલથી સત્તાધાર રોડ સુધી આ કાર્યવાહી કરાઈ છે. તો એક નાનકડા શેડ ઉભા કરીને જે દબાણ ઉભા કરવામાં આવ્યા હતા, રસ્તા પર આ દબાણ કરવામાં આવ્યા હતા, તેને લઈને અનેક સમસ્યાઓ થતી હતી. અહીંથી વાહન ચાલકોને પસાર થવામાં રસ્તાઓ સાંકડા બની જતા હતા. આથી જ આ કાર્યવાહી કરવામાં આવી છે. દબાણ હટાવી દેવામાં આવ્યા છે અને હવે આ રસ્તા છે તે પહોળા થઈ ગયા છે. વાહન ચાલકો માટે રાહત થોડી સામે આવી રહી છે. હાટકેશ્વર વિસ્તારની વાત કરીએ, રિંગ રોડ પર દબાણ હટાવી દેવામાં આવ્યા છે. રસ્તા પર આડેધડ બાંધકામ કરીને મોટી સંખ્યામાં દબાણ કરી દેવાયા હતા, જેના પર તંત્રનું બુલડોઝર ફરી વળતા રસ્તો ખુલ્લો થયો છે અને વાહન ચાલકો માટે હવે જે ટ્રાફિકની સમસ્યા હતી તે હળવી બનશે. હાટકેશ્વરમાં દબાણ હટાવવાની કામગીરીમાં પૂર્વ કોર્પોરેટર અરવિંદ ચૌહાણના ઘર પાસેનું દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. કોર્પોરેટર દ્વારા વિરોધ છતાં આ કામગીરી યથાવત રખાઈ હતી. કોર્પોરેટર છે તેમના ઘર પાસેનું જે દબાણ હતું તે હટાવવામાં ન આવે તેવી તેઓ સતત રજૂઆત કરી રહ્યા હતા, છતાં પણ કોર્પોરેશને કામગીરી કરી છે. કોર્પોરેટરનું કંઈ ઉપજ્યું નથી. દબાણ જે કરવામાં આવ્યું હતું ઘર પાસે, કોર્પોરેટરના ઘર પાસે દબાણ કરવામાં આવ્યું હતું તેને દૂર કરી દેવામાં આવ્યું છે. તો નિયમો બધા માટે સરખા છે આ વાતને અહીં સાબિત કરવા માટે આ કામગીરી કરવામાં આવી છે. કોર્પોરેટરના ઘર બહાર કરવામાં આવેલું દબાણ દૂર કરી દેવામાં આવ્યું. કોર્પોરેટર રજૂઆત કરતા રહ્યા કે આ મારું ઘર છે, તેના પર કોઈ કાર્યવાહી ન કરવામાં આવે, પરંતુ કોર્પોરેશનની દબાણ હટાવ શાખાના જે કર્મચારીઓ છે તેમણે કોર્પોરેટરનું કંઈ જ સાંભળ્યું નથી. કોર્પોરેટર આ ડિમોલિશનને બસ જોતા જ રહી ગયા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલ શહેરની અંદર જુદા જુદા વિસ્તારમાં ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે અને શહેરના હાટકેશ્વર વિસ્તારની અંદર પણ આ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. હાલ તમે આ દ્રશ્યો જોઈ રહેલા છો. વિનોદ ચૌહાણ જે પૂર્વ નગરસેવક છે તેમના ઘરની બહાર આ ડિમોલિશન કરવામાં આવેલું છે અને ખાસ કરી અને તમે હાલ જે દ્રશ્ય જોઈ રહેલા છો તો જે દબાણ વિસ્તાર જેમનો હતો તે તોડી પાડવામાં આવેલો છે. અધિકારીઓ પર પૂર્વ નગરસેવક દ્વારા ફોન પર દબાણ પણ કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા અનેક અધિકારીઓને ફોન કરી અને આ જે દબાણ છે તે ન તોડવા માટેની પણ કવાયત કરવામાં આવેલી હતી. શાબ્દિક બોલાચાલી થયેલી હતી, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા હાલ આ જે કામગીરી છે તે કરવામાં આવેલી છે. આપણી સાથે છે અહીંના નિવાસી ખાસ કરી અને જે કોર્પોરેશનની ટીમ દબાણ હટાવવા આવેલી, શાબ્દિક બોલાચાલી પણ થયેલી. કેવા પ્રકારની તમે આ કામગીરી નગર પૂર્વ નગરસેવક છો? કોઈ બોલાચાલી થયેલી નથી. અમે લોકો સ્વૈચ્છિક હટાવવા માંગીએ છીએ એટલે અમે એ રીતે રજૂઆત કરેલી અને અમે લોકો સ્વૈચ્છિક ખુલ્લું કરી દઈશું અમારું. તમે કોર્પોરેશનની અંદર પૂર્વ નગરસેવક પણ રહેલા અને જ્યારે કોર્પોરેશનના અધિકારીઓ આવેલા તમે શાબ્દિક બોલાચાલી કરેલી, ઉપરથી ફોન પણ આવેલા અધિકારીઓને? કોઈ ફોન નથી આવ્યા. આ એક રિક્વેસ્ટ હતી અમારી કે અમે સ્વૈચ્છિક રીતે અમે અમારી રીતે ખોલી દઈશું જે છે અમારું અને સહકાર છે, અમારો સહકાર આપો અમને એના માટે.
અન્ય નાગરિકો પણ જે ઘર છે તેનું ડિમોલેશન કરવામાં આવેલું અને પૂર્વ કાઉન્સિલરના ઘરની જ્યારે વારો આવે છે ત્યારે આ પ્રકારની સ્વૈચ્છિક નથી કરતા હતા એટલે એ લોકોને તોડવામાં આવ્યું. અમે સ્વૈચ્છિક માટે તૈયાર છીએ એટલે અમે ખોલી દીધું છે અમારી રીતે. તો ચોક્કસ હાલ પૂર્વ કાઉન્સિલર છે તે કેવું એવું કહે છે કે જે સ્વૈચ્છિક જે દબાણ છે તે ખુલ્લું કરી દેશે અને જે અન્ય નાગરિકો છે તે અહીં પોતાની જાતે સ્વૈચ્છિક જે દબાણ છે તે ન ખોલતા હતા અને તે જ કારણોસર હાલ કોર્પોરેશનના અધિકારીઓએ માત્ર થોડો વિસ્તારનું ડિમોલેશન કરેલું અને ત્યારબાદ તેઓનું જે બુલડોઝર છે તે આગળ જતું રહેલું છે. પરંતુ મોટો સવાલ એ ઊભો થાય છે કે જ્યારે પૂર્વ કાઉન્સિલરે જ આ પ્રકારના દબાણ કરતું હોય ત્યારે અન્ય નાગરિકોને આ જે નગરસેવકો છે કેવા પ્રકારનો મેસેજ આપી શકે છે અને તે કેવા પ્રકારે કહી શકે છે કે તમે દબાણ ન કરો. કેમેરામેન નિકુંજ સાથે મયુર માકડિયા, News 18 ગુજરાતી, અમદાવાદ. દબાણ હટાવો ઝુંબેશના વિરોધમાં અમદાવાદના પાથરણા અને લારી ગલ્લાવાળાઓએ રેલી કરી એલિસ બ્રિજથી કોર્પોરેશન સુધી રેલીનું આયોજન કરાયું. ટ્રાફિક સમસ્યાને હલ કરવા લારીઓ અને પાથરણાવાળાને હટાવી દેવાયા છે ત્યારે આ લોકોનું કહેવું છે કે તેમના ધંધા રોજગાર છીનવી લેવાયા છે. કેટલાક લોકોએ તો પોલીસે બળજબરીથી તેમની દુકાનો અને લારીઓ તોડી નાખી હોવાનો આરોપ લગાવ્યો. પચાસ હજાર લોકોની રોજીરોટી બંધ થઈ છે. આ રોજીરોટી બંધ કરવાથી બધા ગરીબ વર્ગના લોકો છે, ગરીબ વર્ગના લોકોનો ધંધો રોજગાર બંધ થશે તો લોકો શું કરશે? એમના વહેલી છોકરા બધા જશે ક્યાં? બધા ખરાબ ધંધા જ કરશે, પછી મર્ડર થશે, લૂંટફાટ થશે. લોકો રોજીરોટી પ્રેમથી કમાઈ રહ્યા છે કોઈ પણ ન્યુસન્સ વગર, તો એને હેરાન ના કરવા મારું સરકારને નમ્ર વિનંતી છે. લાખો રૂપિયાની માલ સામાન હાઇજેક કરીને પછાડીને તોડી નાખવામાં આવ્યો છે. સમજી લો કે લારી વાળા જાણે કઈક આતંકવાદી હોય એ રીતનું કાલ વર્તન કરવામાં આવ્યું છે. અમે એની ઘોર નિંદા કરીએ છીએ. આપે મ્યુનિસિપલ કમિશનર કે દબાણ ખાતા એસ્ટેટ ખાતા વાળાઓએ પહેલા જ આગોતરી જાણ કરવી પડે કે અમે આવવાના છે તો અમે અટાઈ લેત, બરાબર એ નથી કર્યું. શહેરના વરાછા વિસ્તાર સ્થિત માનસરોવર સોસાયટી પાસે હનુમાન મંદિરને હટાવવાની કામગીરી હાથ ધરાઈ જેની સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. આ ઘટનાને લઈ આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. આ મંદિરની જગ્યાના મામલે સોસાયટીના બિલ્ડર અને રહીશો વચ્ચે વિવાદ છે. રાજ્યના અનેક શહેરોમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓએ ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરેલી છે. સુરતમાં માનસરોવર સોસાયટીના રહીશોએ વિરોધ નોંધાવ્યો છે. હનુમાનજી મંદિરને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી તો આ મંદિરને નહીં હટાવવા માટે સ્થાનિકોએ રજૂઆત કરી હતી અને આ મામલે જે વિવાદ ચાલી રહ્યો છે ત્યારે દબાણ હટાવ કામગીરીને સંપન્ન કરવા માટે પોલીસ બંદોબસ્ત અહીં ગોઠવવામાં આવ્યો.